શક્તિ ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ એટલે શક્તિપીઠ અંબાજી મંદિર. અંબાજી મંદિરમાં વર્ષે કરોડો ભક્તો માતાના દરબારમાં દર્શન કરવા માટે આવતા હોય છે અને માના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. પરંતુ ગત વર્ષે કોરોનાની એન્ટ્રી બાદ આ મંદિરમાં દર્શન કરવા માટે ભક્તો ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ કોરોનાના કેસોમાં ઘટાડો થતાં ભક્તોને નિયત શરતોને આધીન મંદિરમાં દર્શન કરવા માટેની છૂટછાટ આપવામાં આવી હતી. પરંતુ તેમ છતાં મોટા તહેવારો અને ભાદરવી પૂર્ણિમાના મેળાને સ્થગિત રાખવામાં આવ્યો હતો ત્યારે દર્શનાર્થીઓ માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. આગામી હોળી અને ધૂળેટીના તહેવાર દરમિયાન અંબાજી મંદિર ભક્તો માટે ખુલ્લું રાખવાનો અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. હોળીના દિવસે માના દર્શન કરવા માટે ભક્તોને શક્તિદ્વારથી પ્રવેશ આપવામાં આવશે અને મંદિરમાં પ્રવેશ કરવા માટે ગેટ નંબર 8 અને 9 એન્ટ્રી આપવામાં આવશે. આ ઉપરાંત હોળી અને ધૂળેટીના તહેવાર દરમિયાન વહેલી સવારના 6 વાગ્યે મંગલા આરતી યોજાશે. ત્યારબાદ મંદિરના ભટ્ટજી મહારાજ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ મુજબ હોળીની પૂજા શરૂ કરવામાં આવશે. ત્યારબાદ હોલિકા દહન પણ કરવામાં આવશે. હોળી અને ધૂળેટીના પર્વ દરમિયાન મંદિરમાં દર્શન કરવા આવતા ભક્તો સરકાર દ્વારા નિયત કરવામાં આવેલી કોરોનાની ગાઈડલાઈનનું ચુસ્ત પાલન કરવાનું રહેશે. રાજરાજેશ્વરી જગદંબાનું મંદિર પૂનમના દિવસે 28 તારીખે રવિવારના દિવસે ભાવિક ભક્તો માટે માતાજીનું મંદિર ખુલ્લું રાખવામાં આવ્યું છે. સવારથી 6 વાગ્યાની આરતી, 11:30 સુધી માતાજીના દર્શન, પછી 12:30 દર્શન થી 4:15 સુધી અને સાંજે લગભગ 6:30 પછી, એમ કે એ દિવસના રવિવારે હોળીના નિમિત્તે હોળી જ્યાં આગળ પ્રગટાવવામાં આવે છે એટલે ત્યાં અહીંથી મશાલ મોકલવામાં આવે છે. મશાલ આવ્યા પછી માતાજીની આરતી થાય છે એવી અહીંયા પરંપરા છે. અહીંયા જે આ વખતે એમ કે કોરોના કાળના હિસાબે એક બહુ જ એમ કે ભક્તો ભેગા ના થાય એવી વ્યવસ્થા રાખવામાં આવી છે અને માતાજીની જે પરંપરા ત્યાં આગળ જે હોળી પ્રગટાવવાની પરંપરા છે એ પ્રમાણે પ્રગટાવી અને મશાલ અહીં આવ્યા પછીથી આરતી માતાજીની થાય છે એવી અહીંયા પરંપરા છે. લોકોને ખાસ વિનંતી કે આ કોરોનાનો બીજો જે આ ક્રમ આવ્યો છે, એપિડેમિક જે આવ્યો છે, તેનાથી એમ કે લોકો એક સોશિયલ ડિસ્ટન્સ પાળે અને માસ્ક પહેરે અને જે નીતિ નિયમો બધા જે અત્યારે સરકારશ્રી દ્વારા આદેશ કરવામાં આવ્યો છે એ બધા પાળે તો લોકોને પણ તકલીફ ના પડે અને પોતાને પણ તકલીફ ના પડે. બીજા દિવસે પણ માતાજીની એમ કે દર્શન હોળી અને ધૂળેટીના દિવસે પણ ચાલુ છે અને બધાને ભક્તોને જય શ્રી અંબે. માતાજી બધાનું સારું કરે. જય અંબે.